સંબંધ. કેવું નહીં, સંબંધ એ શબ્દ આપણે કેટલી બધી વાર બોલતા હોય છે, સરળતાથી અને સહજતાથી બોલતા હોય છે, પણ સંબંધને સમજવાનો, સંબંધને સમજાવવાનો, સંબંધને અનુભવવાનો અને સંબંધને નિભાવવાનો અઘરું કામ છે. આ ગઝલમાં જેમ કહ્યું છે ને એમ, રિશ્તા ये कैसा है, रिश्ता ये कैसा है, नाता ये कैसा है, पहचान जिससे नहीं थी कभी, पहचान जिससे नहीं थी कभी, वो अपना बना है अजनबी. અને આ વાત મને બહુ સાચી લાગી અને આજે વિચારું છું તો ખરેખર એ ગઝલના દરેક શબ્દ મને સાચા લાગે છે, કેમ કે હું અમેરિકા આવી ત્યારે કોઈને જ નહોતી જાણતી, એકદમ નવો પ્રદેશ અને કોઈ જ ઓળખાણ નહીં. પણ હવે કેટલા બધા લોકો છે જે મારી સાથે જોડાઈ ગયા છે અને હું એમની સાથે જોડાઈ ગઈ છું. સો રિશ્તા એ કેસા હૈ, અથવા મેરા તુજસે હૈ પહેલે કા નાતા કોઈ, यूं ही नहीं दिल દુભાતા કોઈ. બધી લેણા દેણીની જ વાત છે, દરેક સંબંધ લેણા દેણીની વાત છે. અથવા બીજું એક મનપસંદ ગીત છે મારું, બહુ સરળ શબ્દ છે એના, એટલે જ કદાચ મને ગમે છે. तुम हो मेरे दिल की धड़कन, तुम बिन लागे ना मन, तुमको ही ढूंढा करते हर पल मेरे दो नयन. એટલે આ ગીત પિક્ચરમાં ભલે હીરો અને હિરોઈન પર હોય, પણ મને મા અને બાળક માટે પણ આ ગીત એટલું જ સાચું લાગે છે. એટલે સંબંધોને તમે જેમ જુઓ એમ તમને દેખાય, પણ જરૂરી નથી કે તમને જેમ દેખાય એમ જ બધા સંબંધો પણ હોય. સંબંધને કોઈ પણ વ્યાખ્યામાં બાંધવાની ભૂલ ન કરવી જોઈએ, જેમ પ્રેમ અને લાગણીને પણ નહીં. ઘણી બધી વખત સંબંધો એવા હોય છે જેના આપણને ભાર લાગતા હોય છે, ઘણી બધી વખત સંબંધો હોય છે જે સરળ લાગતા હોય છે, અને ઘણી બધી વખત સંબંધ માત્ર અનુભવવા જેવા લાગતા હોય છે. બધી નાની નાની કવિતા છે, બધી સ્વરચિત છે અને બધામાં અલગ અલગ ભાવ છે. આઈ એમ શ્યોર તમને ગમશે. સો પેલી કવિતાનું નામ છે નથી હોતા. વર્ણવા સંબંધોને સરળ નથી હોતા, શબ્દોના બંધનોમાં ભાવ કેદ નથી હોતા. જીવનમાં ફાટે ને એ જ દાવાનળ નથી હોતા. ક્યારેક ફૂલો અને ખાટાના સ્પર્શમાં ફેર નથી હોતા. વર્ણવા સંબંધોને સરળ નથી હોતા. સ્મરણો ફક્ત પળોનો સરવાળો નથી હોતા. ન જાણી શકાય એ બધી વાતમાં ભેદ નથી હોતા. ઘણી બધી વખત એવું થાય, ઘણી બધી વસ્તુ આપણને સમજાતી નથી હોતી અને આપણે એમાં કારણ શોધતા હોય છે, પણ એમાં ખરેખર કોઈ કારણ હોતું જ નથી. એટલે જ કહું છું કે સ્મરણો ફક્ત પળોનો સરવાળો નથી હોતા. ન જાણી શકાય એ બધી જ વાતોમાં ભેદ નથી હોતા. એકની ઉપર એક થયેલા સ્તર બરફ નથી હોતા. હલકા થવા હવા જેવા સેજ બતેજ હંમેશા છેદ પણ નથી હોતા. વર્ણવા સંબંધોને સરળ નથી હોતા. પછી એક કાવ્ય છે ભાર. કોણ કહે છે કે આ દુનિયા ખાલી ગમ છે, દરેક સંબંધમાં ભાર છે એ ક્યાં કમ છે. કશું ન બોલી શકાય ત્યાં બધું નમ છે. ખૂબ છે સુવાસ ફૂલોમાં એ પણ ભ્રમ છે. કોણ કહે છે કે આ દુનિયા ખાલી ગમ છે. ભોર છે સતેજ છતાંય અહીં ઘણું તમ છે. ભારનો પણ આભાર માનવો પડે ને એ રસમ છે. ભારનો પણ માનવો પડે આભાર ને એ રસમ છે. કોણ કહે છે કે આ દુનિયા ખાલી ગમ છે. જીતી જઈશ જીવનમાં ક્યારેક એવું તો મને જોમ છે. ગર્દિશમાં ગણવા પડે તારા એવું આ વ્યોમ છે. કોણ કહે છે કે આ દુનિયા ખાલી ગમ છે. દરેક સંબંધમાં ભાર છે એ ક્યાં કમ છે. હજી બે નાની કવિતાઓ આજના સબ્જેક્ટ પર. જોકે સંબંધ વિષય નથી, સંબંધ અનુભવવાની વાત હતી, એટલે એની પર ઘણું બધું લખાયેલું છે. આજે એમાંથી થોડું ઘણું તમને કહું છું. પડઘા. મૌન વણબોલાયેલા શબ્દો કાને અથડાતા રહ્યા, છતાંય કંદરામાં પડઘાના સ્વર સંભળાતા રહ્યા. હળવેકથી કાંકરી બની ધોધમાં વહેતા રહ્યા. દૂરથી પહાડ ઊંચા અને કઠોર દેખાતા રહ્યા. ઘનઘોર અરણ્ય લીલાછમ વૃક્ષોથી સમૃદ્ધ રહ્યા. ક્યાંક પાનખર વગર પર્ણો ખરતા રહ્યા. વરસાદ નહીં ભેજ ભર્યા હૃદય રહ્યા.
કારણ વગર પાલવ લહેરાતા ભીંજાતા રહ્યા. ન મુલાકાતોનો કોઈ સંપર્ક હતા, ન મુલાકાતોનો કોઈ સંપર્ક હતા, અનુભૂતિના સ્પર્શ લાગણીમાં તરબતર રહ્યા. નથી ભૂલા શકતા, નથી ભૂલી શકાતા રહસ્યો કરતા રહ્યા. સ્મરણોને અતીતમાં પલટાવતા વિતાવતા રહ્યા. મૌન વણબોલાયેલા શબ્દો કાને અથડાતા રહ્યા. જિંદગીમાં વર્ષો નહીં, પણ અમે વર્ષોને પળોમાં જીવતા રહ્યા. ન મળીને પણ રોજ સેજ સેજ મળતા રહ્યા. મૌન વણબોલાયેલા શબ્દો કાને અથડાતા રહ્યા. અને આજનું છેલ્લું કાવ્ય તારા વગર. આ તારા વગર કાવ્ય એક અલગ જ અનુભૂતિનું કાવ્ય છે. સમજી શકો અને અનુભવી શકો તો સારું. જેમ કે મારી તો ક્યાંય નથી જવું તારા વગર, મારી તો ક્યાંય નથી જવું તારા વગર. અવનવા રસ્તા, અવનવા સાહિલ, અવનવા સફર. મારે તો ક્યાંય નથી જવું તારા વગર. એકવાર નીકળી હું તારા વગર, એકવાર હું નીકળી તારા વગર. જાણીતા માર્ગ, જાણીતી ડગર, જાણીતી મંઝિલ, છતાંય કશું મળે નહીં. શોધ્યા કરે તને નજર. પાછી વળી ગઈ ગભરાઈ તરત. મારે તો ક્યાંય નથી જવું તારા વગર. હોય ભલે રોજ નવી પ્રહર, અવનવા નગર, અવનવા શહર, અવનવા ભવર. તુજ સંગ રોજ નીકળવાનું. મારે તો તું જ જોઈએ હમસફર, મારે તો ક્યાંય નથી જવું તારા વગર. જાણું હશે કદાચ ખૂબ અંતર, અવનવો સંબંધ, અવનવા અહેસાસ, અવનવા સમંદર. પ્રણય સિવાય તારા કશું જ નથી સદંતર. મારે તો તારામાં જ રહેવું તરબતર. મારે તો ક્યાંય નથી જવું તારા વગર. આપણે હજી ઘણી બધી સંબંધો પર વાત કરશું ને ઘણા બધા સંબંધો પર વાત કરશું. આ માટે આટલું જ બસ.